Hi friends, how are you today? Today we are going to learn a poem, Standard 6, Unit 1, Where Were You? First, we recite the poem and then we learn the poem. Okay, everybody listen carefully. There were 5 in the bed and the little one said, roll over, roll over. So they all rolled over and one fell down. There were 4 in the bed and the little one said, roll over, roll over. So they all rolled over and one fell down. There were 3 in the bed and the little one said, roll over, roll over. Say they all rolled over and one fell down. There were 2 in the bed and the little one said, roll over, roll over. So they all rolled over and one fell down. There was 1 in the bed and the little one said, good night. કેટલી સરસ પોયમ છે. ચાલો હવે આ પોયમને આપણે સમજીએ. પહેલા શું લખેલું છે? There were 5 in the bed. કેટલા બાળકો છે બેડ પર? હા, 5 બાળકો છે. And the little one said, તેમાંનું નાનું બાળક શું કહે છે? રોલ ઓવર. એટલે કે અડધા ખસો, થોડીક ખસો. So they all roll over. અને તે લોકો એવી રીતે ખસવા જાય છે અને ખસતા one fell down. એટલે એક બાળક નીચે પડી જાય છે. How many left now? Yes, there were 4 in the bed. એક નીચે પડી ગયું ને, એટલે કેટલા બાળકો બેડ પર રહી જાય છે? તો કે 4 બાળકો. And the little one said, હજુ બી little one ને જગ્યા જોઈએ સુવા માટે. એટલે little one શું કહે છે? roll over. So they all roll over. અને બાકીને બધા ખસે છે અને ખસતા એક બાળક નીચે પડી જાય છે. અને and there were 3 in the bed. How many left now? Yes, 3 બાળકો રહી જાય છે. And the little one said, અને ત્યારે પાછું નાનું બાળક કહે છે, roll over. હજુ પણ નાના બાળકને ખૂબ જગ્યા જોઈએ છે બેડ પર સુવા માટે. એટલે બીજા બાળકોને શું કહે છે કે થોડુંક તમે ખસો. એટલે they all roll over. અને બધા બાળકો ખસે છે તેમાં and one fell down. તેમાં એક બાળક નીચે પડી જાય છે. There were 2 in the bed. હવે કેટલા બાળકો રહી જાય છે? Yes, 2 બાળકો રહી જાય છે. And the little one said, અને નાનું બાળક શું કહે છે? roll over. બરાબર? And so they all roll over. અને રોલ ઓવર કરતા એ નીચે પડી જાય છે. અને કેટલા બાળકો રહી જાય છે હવે? એક બાળક. અને તે કોણ છે? little one. Yes, there was 1 in the bed. અને હવે બેડ પર એક જ બાળક રહી ગયું છે. And the little one said, બધા બાળકોને નીચે પાડીને little one શું કહે છે? good night. બરાબર સમજીએ ને પોયમ? થેન્ક યુ. ચાલો હવે બાળકો આપણે એ પોયમના મિનિંગ સમજીએ. પહેલું છે લિટલ વન એટલે નાનું બાળક. રોલ ઓવર એટલે શું? ગબડવું. ફેલ ડાઉન એટલે નીચે પડવું. અને ગુડ નાઇટ એટલે શુભરાત્રિ. અને સોનો મિનિંગ શું થાય છે? તેથી. ફ્રેન્ડ્સ, અહીંયા એક એક્સરસાઇઝ આપેલી છે, ફાઇન્ડ ધ રાઇમિંગ વર્ડ્સ. પહેલાં આપણે સમજીએ કે રાઇમિંગ વર્ડ્સ એટલે શું. તો કે અહીંયા એની ડેફિનેશન આપેલી છે રાઇમિંગ વર્ડ્સની, કે કાવ્યની પંક્તિઓમાં છેલ્લા શબ્દનો ઉચ્ચાર સમાન હોય, છેલ્લા જે લેટર્સ હોય ને તેના ઉચ્ચારનો સમાન હોય તો તે રીતે શબ્દોની ગોઠવણી કરે તો તેને રાઇમિંગ વર્ડ્સ કહેવામાં આવે છે, રાઇમ કહેવામાં આવે છે. અહીંયા થોડાક ઉદાહરણ આપેલા છે. રેડ, તો તેની સાથે રાઇમિંગ વર્ડ શું છે? બેડ. રાઇટ, લાઇટ. ટાઇટ આપણે એવું પણ બોલી શકીએ. ટોલ સાથે રાઇમિંગ વર્ડ વોલ. ટ્રી, થ્રી, ફ્રી આપણે એ પણ બોલી શકીએ. સમાન ઉચ્ચારવાળા શબ્દો હોવા જોઈએ. અલાઇવ, 5. સેન્ડ, એન્ડ. ફૂડ, ગુડ, વુડ પણ આપણે બોલી શકીએ. બેલ, ફેલ. બ્રાઉન, ક્રાઉન, ગાઉન એ પણ આપણે બોલી શકીએ. મોર, ફોર. બરાબર? તો આને કહેવાય રાઇમિંગ વર્ડ્સ. થેન્ક યુ.